जय माताजी मित्रों, जन्माष्टमी श्री कृष्ण स्टेटस આપણે ડેમોમાં જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। મિત્રો વિડીયો પૂરો જોજો, સારો લાગે ખરાબ લાગે કમેન્ટ કરજો મિત્રો। तो चलो હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનો આઇકન દબાવી દેવાનું, આપણે ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું મિત્રો। આપણે પહેલાં મિત્રો સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો અને ઇમેજ એન્ડ વિડીયોમાંથી તમે લઈ શકો છો મિત્રો। इमेज एंड वीडियो में लई लઉં છું। वीडियो लीधा પછી 3 डॉट पर ओके આપી દેવાનું મિત્રો। આપણે एक्स्ट्रा ऑडियो कर लेવાનું। वीडियो पर टच કરી डिलीट નો ऑप्शन દબાવી દેવાનું મિત્રો। આપણે એટલે આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે બેકગ્રાઉન્ડ ફોટો લઈ લઈશું। એક ફોટો લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું મિત્રો। આપણે मटीरियल लिंक मळी जशे मित्रों, तमारे फोटा डाउनलॉड कर लेवाना। 3 डॉट पर ओके आपवानुं मित्रों अने फील स्क्रीन कर लेवानुं फोटाने मित्रों। सॉन्ग नी लास्ट में जतुं रहेवानुं मित्रों। फोटा पर टच करवानुं आपणे अने आ ऑप्शन दबावी देवानुं। फोटो पण छेल्ले सुधी आवी जशे मित्रों। फोटा पर टच करवानुं मित्रों। मूव एंड ट्रांसफर पर जईशुं। आ रीते फोटा ने एक साइड આપણે ખેંચી લેવાનું મિત્રો। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ થોડો ફોટાને ઝૂમ કરી લઈશું આપણે આ રીતે મિત્રો। પહેલા નંબરના ઓપ્શન પર જઈ મિત્રો 15 સેકન્ડે જતું રહેવાનું મિત્રો। આપણે 15 સેકન્ડે જે આ પ્લસનું આઇકન દેખાય ત્યાં ઓકે આપી દેવાનું એટલે મિત્રો बीट मार्क वागी जैसे मित्रों। फोटा पर टच करीशुं मित्रों। मूव एंड ट्रांसफर पर जईशुं। प्लसनुं आइकन पहला आपी देवानुं मित्रों। आपणे बीट मार्क कलर त्यां जतुं रहेवानुं मित्रों। अने फोटा ने प्लसनुं आइकन आपी आ फोटाने आ रीते खसेडवानुं मित्रों। आपणे छेल्ले जतुं रहेवानुं मित्रों। प्लसनुं आइकन आपी फोटाने पाछो आपणे खेंची लेवानो आ रीते। बेक जता रहीशुं मित्रों। आपणे हवे आपणे एक फोटो PNG लई लईशुं। फोटो PNG लेवा माटे प्लसनुं आइकन दबावी देवानुं। इमेज एंड विडियो में जवानुं अने फोटो PNG लई लेवानुं मित्रों। मूव एंड ट्रांसफर पर जई आ रीते ऊपर सेट कर लेवानुं मित्रों। तीजा नंबरना ऑप्शन पर जई थोड़ो झूम कर लईशुं मित्रों आ रीते। बेक जतुं रहेवानुं मित्रों। सॉन्गनी लास्ट में जई फोटो PNG पर ओके आपी आ ऑप्शन दबावी देवानुं। फोटो PNG छेल्ले सुधी आवी जशे मित्रों। हवे फोटो PNG में आपणे इफेक्ट लगाईशुं। इफेक्ट लगाववा माटे फोटो PNG पर ओके आपवानुं मित्रों। इफेक्ट पर जवानुं। एडिट इफेक्ट पर ओके आपीशुं मित्रों। मूव एंड ट्रांसफर पर ओके आपवानुं मित्रों अने ऑटो शेक वाळा पर ओके आपी देवानुं मित्रों। आपणे अने स्टेन्डर्ड सेटिंग कर लेवानुं मित्रों। आपणे आपणी इफेक्ट लागी गई छे मित्रों। ऑटो शेक पर जई मित्रों स्पीड आपणे ओછી कर लेवानी आपणी रीते मित्रों। बेक जतुं रहेवानुं। हवे मित्रों श्री कृष्ण फोटो PNG लई लईशुं आपणे। तेना माटे प्लसनुं आइकन दबावी देवानुं। इमेज एंड विडियो में जवानुं। व्यू ऑल में जईशुं मित्रों आपणे अने फोटो PNG लई लेवानुं। मूव एंड ट्रांसफर पर जवानुं। तीजा नंबरना ऑप्शन पर जई अने झूम आउट कर लेवानुं मित्रों। नानो कर लेवानो आ रीते मित्रों। पहला नंबरना ऑप्शन पर जई सेट कर लईशुं आ रीते।
સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો, ફોટો પર ઓકે આપવાનું અને ઓપ્શન દબાવી દેવાનું. ફોટો પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો. હજુ આપણે એક ફોટો પીએનજી લઈ લઈશું મિત્રો. ફોટો પીએનજી લેવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું. ફોટો પીએનજી લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું. ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ થોડું ઝૂમ કરી લેવાનું મિત્રો. આ રીતે પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે નીચે સેટ કરી લેવાનું મિત્રો આપણી રીતે. બેક જતું રહેવાનું મિત્રો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટો પીએનજી પર ઓકે આપવાનું અને ઓપ્શન દબાવી દેવાનું મિત્રો. છેલ્લે સુધી આવી જશે મિત્રો. ફોટો પીએનજીમાં ઇફેક્ટ લગાવીશું મિત્રો. ઇફેક્ટ લગાવવા માટે ફોટો પીએનજી પર ઓકે આપવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ પ્લસનો આઇકન આપી દેવાનું મિત્રો. આપણે બીટ માર્ક કરેલું ત્યાં જતું રહેવાનું. પ્લસનો આઇકન આપી ફોટો પીએનજીને આ રીતે ખસેડવાનું મિત્રો. છેલ્લે જતું રહેવાનું મિત્રો. ફોટો પીએનજી પાછો આ રીતે ખસેડી લેવાનો મિત્રો. બેક જતું રહેવાનું મિત્રો. આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. શ્રી કૃષ્ણ ફોટો પીએનજી નામનું ફોટો પીએનજી લઈ લઈશું મિત્રો. આપણે તેના માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જઈશું મિત્રો. ઓલ મટીરિયલની લિંક મળી જશે મિત્રો. તમારે ડાઉનલોડ કરી લેવાનું. પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ આ રીતે નીચે જવાનું. ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આના નાનો કરી લઈશું આ રીતે. પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે સેટ કરી લેવાનું મિત્રો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો. ફોટો પીએનજી પર ઓકે આપવાનું, આ ઓપ્શન દબાવી દેવાનું. છેલ્લે સુધી આવી જશે મિત્રો. હવે આપણે પાર્ટિકલ ઇફેક્ટ લગાવીશું મિત્રો. તેના માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જઈશું મિત્રો. આપણે ફોટો પાર્ટિકલ લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો. આપણે મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. બીજા નંબરના ઓપ્શન પર જઈ 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો. આ રીતે બેક જવાનું મિત્રો અને 3 ડોટ પર ઓકે આપવાનું અને ફિલ સ્ક્રીન કરી લેવાનું મિત્રો. આ રીતે બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું મિત્રો. લાઇટ એન્ડમાં જઈ સ્ક્રીન કરી લેવાનું આપણે અને વધારાનો ભાગ હોય આપણે કટ કરી લઈશું મિત્રો. આ ઓપ્શન દબાવી દેવાનું એટલે કટ થઈ જશે મિત્રો. પાર્ટિકલને દબાઈ રહેવાનું આમ મિત્રો. નામ બધાની નીચે લાવી દેવાનું મિત્રો. આપણે બેકગ્રાઉન્ડની ઉપર રાખવાનું આપણે મિત્રો. આમ આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.